આજે ફોર્બ્સની ધનિકોની લિસ્ટ જાહેર થઈ છે. ભારતના સૌથી ધનવાન લોકો વિશે વાત કરવા જઈએ તો આ વિડીયો તો બહુ લાંબો થઈ જશે, પણ આપણે પહેલાના જે 10 લોકો છે અને એમની કંપનીમાં શું ફેરફારો આવ્યા છે અને એમની કંપની કઈ છે એ જાણી લઈએ. જાણી લઈએ બજારમાં શું ચાલી રહ્યું છે, કોણ આગળ છે, કોણ પાછળ છે, કોની સંપત્તિમાં વધારો થયો છે, કોની સંપત્તિમાં ઘટાડો થયો છે, કયા કારણથી વધારો થયો છે, કયા કારણથી ઘટાડો થયો છે, વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, જમાવટ સાથે હું સમીર. આપણે જાણીએ છીએ કે ભારતમાં G20 યોજાઈ હતી અને વાત એવી પણ કરવામાં આવી હતી કે G20 થઈ એટલે વિશ્વના જે નેતાઓ છે ભારતમાં ભમવાના છે, ફરવાના છે, અને એમને જો કદાચને મજા આવી જશે તો પછી એ રોકાણ પણ કરવાના છે. આ બધાની વચ્ચે સ્ટોક માર્કેટમાં 14% વધારો જોવા મળ્યો હતો G20 કારણે. પણ ખુશ થવાની વધારે જરૂર નથી, કારણ કે રૂપિયો છે એ તૂટ્યો છે એ પણ એક વાસ્તવિકતા છે. ભારતના 100 ધનવાનોની સંપત્તિ જો આપણે જોઈએ તો કુલ $799 બિલિયન થઈ ગઈ છે. ગયા વખતે અદાણીએ પહેલી બાજી મારી હતી, પરંતુ આ વખતે અંબાણી ધનકુબેરોની સૂચિમાં સૌથી પહેલા છે. પોતાના વૈવિધ્યસભર બિઝનેસના કારણે $92 બિલિયન રૂપિયાની સાથે મુકેશ અંબાણી ભારતના સૌથી ધનવાન વ્યક્તિ છે. હમણાં જ ઓગસ્ટની અંદર રિલાયન્સના બોર્ડમાં તેમણે પોતાના 3 બાળકોને નોન એક્ઝિક્યુટિવ ડિરેક્ટર બનાવ્યા છે અને આના પછી નીતા અંબાણીએ સ્ટેપ ડાઉન કર્યું હતું, એટલે કે પદ છોડ્યું હતું. ગૌતમ અદાણી અત્યારે બીજા નંબરે છે. અમેરિકાની શોર્ટલિસ્ટિંગ કંપની જે ઇન્ડનબર્ગ, એમના રિપોર્ટના કારણે તે પહેલા નંબરથી બીજા નંબરે આવી ગયા છે. જાન્યુઆરી પછી તેમના શેર્સની વાત કરીએ, સંપત્તિની વાત કરીએ, તો ઊંધા માથે એમને નુકસાન થયું છે અને આ નુકસાન પોસાય નહીં એવું છે. તે $68 બિલિયન સાથે ભારતના બીજા સૌથી ધનવાન વ્યક્તિ છે અને ધનિક વ્યક્તિ છે. તેમના પછી ભારતના સૌથી ત્રીજા નંબરના ધનિક વ્યક્તિ છે સોફ્ટવેર ટાઇકુન શિવ નાદાર. ટેક રિવાઉન્ડ વચ્ચે HCL ટેકનોલોજીના પાછળ વર્ષોમાં 42% જે વધારો નોંધાયો છે એના કારણે એમની સંપત્તિમાં વધારો થયો છે, જેના કારણે શિવ નાદારની સંપત્તિમાં ખૂબ જ વધારો થયો છે. ટોટલ એમની સંપત્તિની વાત કરીએ તો $29.3 બિલિયન છે અને એ ત્રીજા નંબરે છે. ઓપી જિંદાલ ગ્રુપ $24 બિલિયન સાથે ચોથા નંબરે પહોંચી ગયું છે. તેમનું કામ મેટલ અને માઇનિંગનું છે. તેમનો JSW જે સપ્ટેમ્બરનો IPO હતો એમને ખૂબ ફળ્યો હતો અને એના કારણે એમની સંપત્તિમાં ઘણો બધો વધારો પણ થયો હતો. પાંચમા નંબરની વાત કરીએ, ફેશન ઇન્ડસ્ટ્રીઝના રાધાકૃષ્ણન દામાણી છે. $23 બિલિયનની સાથે દેશના સૌથી 5મા નંબરના ધનિક એ બની ગયા છે. રાધાકૃષ્ણન દામાણી એટલે શહેરોમાં જે લોકો અનાજ અને કરિયાણું અથવા તો કપડાં લેવા જાય છે તો એ ક્યાં જાય છે, ડીમાર્ટમાં જાય છે, અને એ મોલ છે એના માલિક એટલે રાધાકૃષ્ણન દામાણી. તેમની સંપત્તિમાં આ વખતે વધારાની જગ્યાએ ઘટાડો જોવા મળ્યો છે. તેમની સંપત્તિમાં $4.6 બિલિયનનો ઘટાડો જોવા મળ્યો છે. ભારતમાં તેમના 271 ડીમાર્ટના સ્ટોર છે. છઠ્ઠા નંબરવાળા સાયરસ પૂનાવાલાની સંપત્તિમાં ઘટાડો જોવા મળ્યો છે. તે આરોગ્ય ક્ષેત્રમાં છે, સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા છે એમની જ છે પૂનાવાલાની, અને એમણે કોરોનાના સમયમાં રસી પણ બનાવી હતી. $20.7 બિલિયન તેમની સંપત્તિ છે. એના પછી $20 બિલિયન સાથે હિન્દુજા ફેમિલી છે, 7મા નંબરે છે. અશોક લેલેન્ડ હિન્દુજા ફેમિલીનું છે. તેમના પછી 8મા નંબરે $19 બિલિયનની સાથે દિલીપ સંઘવી છે, સન ફાર્માસ્યુટિકલ્સ એમનું છે. તેમના પછી $17.5 બિલિયનની સાથે કુમાર બિરલા આવે છે, અને 10મા નંબરે આવે છે $16.9 બિલિયનની સાથે શાપુર મિસ્ત્રી, જે શાપુર મિસ્ત્રી શાપુર પાલોનજી છે ગ્રુપ એમનું જ છે. ટાટા સન્સમાં શાપુરજી મિસ્ત્રીના 18% શેર, અને એના કારણે જ એ સૌથી વધારે ધનવાન વ્યક્તિ છે અને એમની સંપત્તિમાં પણ એના કારણે ખૂબ ઘણો વધારો જોવા મળ્યો છે. ભારતની જો સૌથી ધનવાન વ્યક્તિ જો માનવામાં આવે તો એની અંદર 100માંથી 7 તો મહિલા છે, 50 ધનવાનોમાં માત્ર 5 જ મહિલા છે. પણ મહિલાઓની વાત કરીએ તો ધીરે ધીરે આગળ આવી રહી છે. જેમ જેમ સમય બદલાતો રહ્યો છે એમ એમ મહિલાઓ પણ યોગદાન આપી રહી છે અને આગળ પણ વધી રહી છે. તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટની અંદર જણાવો. ધન્યવાદ.